ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસિપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, યસ, આજે એક પનીરની સબ્જી બનાવવાના છે અને એની સાથે એક રોટી પણ બનાવવાના છે, તવા રોટી, જે બહુ જ ઇઝીલી તમે ઘરે બનાવી શકો. અને પનીરની સબ્જી પણ આપણે કુકરમાં બનાવીશું, ફટાફટ બની જાય એવી રેસિપી છે. તો ચલો આપણે રેસિપી સ્ટાર્ટ કરવા કિચનમાં જઈએ. ફ્રેન્ડ્સ, આ સબ્જી બનાવવા માટે આપણે સૌથી પહેલાં પનીરને મેરિનેટ કરવાનું છે. તો એના માટે મેં એક બાઉલમાં એક નાની ચમચી મરીનો પાવડર લીધો છે, અડધી ચમચી આ ચાટ મસાલો લીધો છે, થોડુંક મીઠું લીધું છે અને 2 ચમચી એમાં તેલ ઉમેર્યું છે અને 2 ચમચી લસણ અને આદુની પેસ્ટ. આ બધું જ તમારે પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે અને આમાં આપણે પનીરને મેરિનેટ કરવાના છે. યસ, એકદમ લસણવાળો ટેસ્ટ આવશે. ફ્રેન્ડ્સ, પનીરને મેરિનેટ કરી અને એને 10 મિનિટ રહેવા દેવાનું છે. ત્યાં સુધી આપણે સબ્જીની પ્રિપેરેશન કરી લઈશું. તો બધું જ પનીર તમારે આ રીતે મેરિનેટ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ બધું જ પનીર મેરિનેટ થશે. હવે એને 10 મિનિટ રહેવા દઈએ. ફ્રેન્ડ્સ, આ સબ્જી વ્હાઇટ ગ્રેવીમાં બનશે, તમે જોઈએ, અને માઇલ્ડ અને બહુ સરસ બને છે. હવે આ મેરિનેટ થાય ને ત્યાં સુધી આપણે સબ્જીની તૈયારી કરીએ. તો 2 મીડિયમ ડુંગળી અને 8 થી 10 કાજુ લીધા છે. હવે 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ઉમેરી દીધું છે. એ તેલમાં 6 થી 7 કાળા મરી, એક આ તમાલપત્ર લીધું છે, એક તજનો ટુકડો લીધો છે, 3 લવિંગ લીધા છે અને એમાં ડુંગળી ઉમેરી દેવાની છે અને ડુંગળીને બરાબર સાંતળી લેવાની છે. અને ફટાફટ સંતળાઈ જાય એટલે આપણે મીઠું તો ઉમેરી જ દેવાનું છે. બસ એને બરાબર હલાવી લેવાની છે. હવે એમાં લસણ ઉમેરી દેવાનું છે. લસણ અને કાજુ બંને સાથે ઉમેરી અને તમારે ડુંગળીને બરાબર ચડવાઈ દેવાની છે. હવે જે આપણે ખડા મસાલા કર્યા હતા ને, એ તમારે કાઢી લેવાના. એમાં તજ, લવિંગ અને તમાલપત્ર એ ખાસ કાઢી લેવાનું. હવે આ જો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે ને, હવે એટલે મતલબ થઈ ગઈ છે. હવે એને આપણે બહાર કાઢી લઈએ. હવે એક પેનમાં આપણે તેલ મૂકીશું અને એમાં આપણે આ મેરિનેટ કરેલું પનીરને થોડુંક સાંતળવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આ પનીરને આપણે મેરિનેટ કરેલું હતું, હવે એને તમારે સાંતળી લેવાનું છે અને લગભગ એનો ગોલ્ડન બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી તમારે આવી રીતે હલાવતા જઈએ છે ને, એટલે થોડીક સ્મોકી ઇફેક્ટ આવી જશે. તમને એ ના ફાવે તો તમે ડુંગર આપીને પણ કરી શકો છો. બસ આવી રીતે જો ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું, હવે એને સાઈડ ઉપર રાખીએ. હવે જે કુકર આપણે ડુંગળી સાંતળી હતી ને, એ જ ફરી મૂકી દઈએ ગેસ ઉપર. અને જે ડુંગળી હતી ને એની આપણે ગ્રેવી બનાવવાની છે. તો પણ એ ગ્રેવી બનાવતા પહેલાં એમાં 2 ચમચી આ મસ્તી દહીં મેં ઉમેર્યું છે અને એટલી જ મલાઈ તમારે ઉમેરવાની છે. આપણી જે ઘરની મલાઈ હોય તો એ, અને ક્રીમ હોય તો ક્રીમ. મેં મલાઈ ઉમેરી છે. હવે સહેજ ચપટી મીઠું તમારે ઉમેરવાનું છે. અડધી ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે. 8 થી 10 અંદર ફુદીનાના પાન અને આ છે ધાણાની ડંડી. એકદમ સરસ ફ્લેવર આવશે અને એની સ્મેલ પણ બહુ સરસ આવે છે. અને થોડાક લીલા ધાણા અને 3 લીલા મરચાં. બસ એ બધું ઉમેરવાનું છે. એની સાથે 1 ચીઝ ક્યુબ અંદર ઉમેરી દેવાનો છે, એકદમ સરસ ગ્રેવી થાય એના માટે. અને એક નાની ચમચી થોડોક ચણાનો લોટ. ચણાના લોટથી એકદમ ક્રીમીનેસ આવશે અને સરસ તમારી ગ્રેવી બહુ સરસ બને છે. અને જે મેરિનેટ કરેલું જે વધ્યું હતું ને લસણને, એ અંદર આપણે ઉમેરી અને એની પેસ્ટ બનાવી દીધી. હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ અને એટલું જ બટર, એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરી અને આપણે હવે એમાં જીરું અંદર ઉમેરી દેવાનું છે અને થોડીક આ કસૂરી મેથી છે એ ઉમેરી અને બીજું કશું ઉમેરવાનું નથી. પેલી ગ્રેવી તમારે અંદર ઉમેરી અને એને 1-2 મિનિટ બરાબર સાંતળી લેવાની છે હલાવીને. અને એ સંતળાઈ જાય ને એટલે થોડુંક તમારે પાણી ઉમેરવાનું કન્સિસ્ટન્સી સેટ કરવા માટે, કારણ કે અત્યારે તો ગ્રેવી બહુ જાડી હોય ને. અને પછી એ ઉમેરીને જો અત્યારે આપણી ગ્રેવી બરાબર એક આમ સહેજ થઈ ગઈ છે ને, એટલે એની ઉપર તમારે પનીરને મૂકી દેવાનું છે. બહુ હલાવવાનું નથી પનીરને, બસ આવું તમારે છોડી જ દેવાનું છે. અને એની ઉપર તમારે આ કિચન કિંગ મસાલો 1 નાની ચમચી જેટલો ભભરાઈ અને બંધ કરી કુકર અને એક ફાસ્ટ ગેસ ઉપર ખાલી એક જ વિસલ મારી દેવાની છે અને તમારી એકદમ મસ્ત સબ્જી રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, તો ચલો આપણે રેડી થયેલી સબ્જીને સર્વ કરીએ. તો હવે આ સબ્જી તો થઈ ગઈ, પણ એની સાથે આપણે રોટી પણ બનાવવાની છે. તો હું તમને ફટાફટ રોટીની પણ એક મેથડ બતાવી દઉં કે મેં રોટી કઈ રીતે બનાવી હતી. બનાવવા માટે એક મિક્સર રેડી કરવાના છે. તો આ 1/4 કપ દૂધ, એમાં 1 ટેબલ સ્પૂન દહીં, અડધી ચમચી બેકિંગ સોડા, અડધી ચમચી બેકિંગ પાવડર અને 1 ટેબલ સ્પૂન તેલ, આ બધું ઉમેરી અને તમારે બ્લેન્ડરથી આવી રીતે તમારે એને મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ બબલી થઈ જશે. અને હવે આ 250 ગ્રામ મેદો છે, એમાં થોડુંક મીઠું ઉમેરી
અને પેલું જે મિક્સર આપણે રેડી કર્યું હતું ને એનાથી એકદમ સોફ્ટ આપણે રોટલી જેવો તમારે લોટ બાંધવાનો છે અને તમારે એને 1 મિનિટ સુધી બરાબર મસળી અને ભીના કટકાથી ઢાંકી અને 30 મિનિટ સુધી રહેવા દેવાનું છે. છેલ્લે ફરી એકવાર એને મસળી અને એની રોટલી બનાવવાની છે. તમને આવી રીતે ફુલકા ભાવે તો ફુલકા અને અલટાઈ પલટાઈને શેકીને ફાવી તો શેકીને, પણ આ રોટલીનો ટેસ્ટ તમે ત્યાં ઢાબામાં ખાતા હોય છે ને એવો જ લાગશે. તો તમે આ રોટી ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ જુઓ આ રોટલી કેટલી સોફ્ટ પણ બની છે, તો ચોક્કસથી બનાવજો. હવે પંજાબી શાક હોય અને સાદી ઘઉંની રોટલી ક્યારેક આપણને ન પણ ભાવે, ગેસ્ટને સર્વ કરવાનું હોય તો આ રોટી બહુ જ બેસ્ટ ઓપ્શન છે અને યીસ્ટ કે કશો જ ઉપયોગ કર્યા વગર સરસ બનશે. તો આ ચોક્કસથી ટ્રાય કરજો. મારી સબ્જી પણ ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.